અને ગુજરાતની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી ક્લિક કરો બેલ આઇકન અને મેળવો વિશ્વભરના ન્યૂઝ અપડેટ। अमदावादनी 16 सिविल हॉस्पिटल में सारवार लेने देवेंद्र परमार नामना 59 वर्षीय वृद्धे 113 दिवसे कोरोना ने मात आपी छे। देवेंद्र परमार आज 16 सिविल हॉस्पिटल में डिस्चार्ज थई पोताना घरे परत फरी रहा है। कोरोना नी सौथी लांबो समय हॉस्पिटल में सारवार लेनार दर्दी तरीके देवेंद्र परमार बन्या छे। 16 सिविल में 113 दिवस दरमियान 90 दिवस सतत आईसीयू में रहा था। 16 सिविल हॉस्पिटल में तेमने खूब सारी सारवार मळी छे, उपरांत हॉस्पिटल नो अनुभव पण तेमनो खूब सारो रह्यो छे। त्यारे पोताना पिता ने 113 दिवस बाद घरे लई जता तेमनी दीकरी अने परिवारजनों में पण खुशी जोवा मळी हती। पीना मैडम थी लईने नीचेनुं छेला लेवल सुधीना बधा स्टाफे अमने बहु सारो एवो सपोर्ट कर्यो अने बस मारा पप्पा साजा थई गया छे अने अमारा माटे एज मोटी वात। 113 दिवस एमने बीजी कोई ज बीमारी नथी। कोरोना थयो अने पछी एमां थोड़ुं पछी एने कारणे फेफसामां थोड़ुं वधी गयुं हतुं एटले बाकी बीजो कोई प्रॉब्लम नहोतो। पण एटले कहीए छे के कोरोनाथी बधा सावचेत रहो अने घरमां रहो अने सुरक्षित रहो। नहीं अमारे त्यां ધોળકામાં અમે કર્યું હતું અને મતલબ ત્યાંથી પછી ક્રિટિકલ કન્ડિશનલે ડાયરેક્ટ અમે સોલા જ લઈને આવ્યા હતા। जो कि 16 सिविल में अत्यार सुधी में कुल 14,000 थी वधु कोरोनाना केस नोंधाया छे, जेमाथी 13,000 जेटला लोकोए सफळतापूर्वक साजा थई कोरोना ने मात आपी पोताना घरे परत फर्या छे। त्यारे 16 सिविल हॉस्पिटल खाते राज्यना आरोग्य अने नायब मुख्यमंत्री नितिन पटेले पण हाजर रही तमाम डॉक्टर अधिकारी अने कर्मचारीओनो आभार मान्यो हतो। नो आपणे बधा सामनो करी रह्या छीए, एक कोरोना महामारी सामे लड़वा माटे दर्दीओ जे पॉजिटिव आव्या होय एमनी सारवार करवा माटे गुजरातमां आरोग्य विभाग द्वारा मेडिकल कॉलेज संचालित संलग्न हॉस्पिटलो सिविल हॉस्पिटलो CHC सहित जे ट्रस्टनी खानगी हॉस्पिटलो राज्य सरकारे भाड़े राखी अने जे जगह कोरोनाना दर्दियोनी सारवार करवा माटे जे जे साधन सामग्री इक्विपमेंट वेंटिलेटर ऑक्सिजन गैस पाइपलाइन ऑक्सिजन सिलिंडर अथवा मोटी हॉस्पिटलों में 20,000 लीटर सप्लाय आपी सके एवी मोटी ऑक्सिजन टैंको आ बधुं जे बनावानुं काम कर्युं अने गुजरातमां कोरोनाना तमाम दर्दीओने राज्य सरकारनी हॉस्पिटलमां दाखल करवानुं मोटुं काम जे थयुं एना अनेक सुखद संस्मरणो यादगीरी दरेक कोरोना पेशंट जे पॉजिटिव सरकारनी हॉस्पिटलमांथी सारवार लई अने घरे गया एमना परिवारमां बधाए संतोष व्यक्त कर्यो। एमना मित्र वर्तुळमां एमना सगावालामां बधाए गुजरात सरकारना आरोग्य विभागनो खास करीने डॉक्टरोनो नर्सिंग स्टाफनो अने सारवार करवामां सतत दर्दीओनी जोड़े रहेनार कोईपण कक्षाना अधिकारी डॉक्टर के कर्मचारी होय एमना माटे जे लागणी आखा गुजरात में व्यक्त थई एमा आजे एक मोटू उत्तम उदाहरण हुं एम मानुं छुं के शक्य छे के आखा भारत देश में आ प्रकारनो किस्सो आजे जे आपणे अहींया करी रह्या छे इवेंट जेनो एवो कदाच आखा भारतनी कोईपण हॉस्पिटल में सफलतापूर्वक दर्दी ने लांबा समय सुधी सारवार आपीने हस्ता हस्ता एमना घरे परत मोकलवा जे अत्यंत नाजुक संजोगमां आया होय जीवन मरण वच्चे झोला खाता होय जीवन बचशे के नहीं एवी स्थितिमां हॉस्पिटलमां अमारा डॉक्टर मित्रोए अमारा नर्सिंग स्टाफे दाखल करीने एमनी जे सारवार करी એનું એક ઉત્તમ ઉદાહરણ આજે ગુજરાતની અમારી GMRS સોસાયટી સંચાલિત મેડિકલ કોલેજ સાથે સંકળાયેલી 16 સિવિલ હોસ્પિટલ
जे आपणा अमदावाद शहेरनी एक अग्रणी हॉस्पिटल बनी चूकी छे। ए हॉस्पिटलनो आ किस्सो ए आपणा सौ माटे आनंददायक छे, आश्चर्यकारक पण छे અને ભગવાનની જેટલી કૃપા થઈ એ બધી જ અહીંયા દેખાઈ આવે છે। એટલે અમારા સુપ્રિન્ટેન્ડન્ટ અમારા ડીન બંનેનું બે ત્રણ દિવસથી મારી સાથે સંકલન હતું કે દર્દીને અમે રજા આપવાનું કામગીરી કરી રહ્યા છીએ, તો અમારી લાગણી છે કે તમે હોસ્પિટલમાં આવો ને આ સફળ ગાથા જે સક્સેસ સ્ટોરી જે કહેવાય છે એ સક્સેસ સ્ટોરી ગુજરાતની જનતા સમક્ષ, દેશની જનતા સમક્ષ મૂકો। રાજ્ય સરકારની હોસ્પિટલો કેટલી સુંદર સારવાર આપે છે, સેવા કરે છે, અને અમારા ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ કે બીજા આરોગ્ય કર્મચારીઓ એ હૃદયથી જે સેવા કરે છે એનો સંદેશ આખા રાજ્યમાં અને દેશમાં પહોંચે એ માટે મેં પણ વિચાર કર્યો કે આવા સુંદર પ્રસંગે મારે જવું જોઈએ, અને આજે આપણે આપ સૌને બોલાવી અને આ કાર્યક્રમ યોજ્યો છે। આપણે જાણીએ છીએ પ્રમાણે દેવેન્દ્રભાઈ પરમાર એમના ધર્મપત્ની ઇન્દુબેને કહ્યું એ પ્રમાણે ધોળકા તાલુકાના કલીકુંડ વિસ્તારના વતની છે, ખાનગી કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે કામ કરતા હતા, અને એમને 28/8 એટલે 28 ઓગસ્ટથી ધોળકા હોસ્પિટલમાંથી અહીંયા શિફ્ટ કરવામાં આવ્યા, રિફર કરવામાં આવ્યા। સદનસીબે એમના ધર્મપત્ની પણ અમારા આરોગ્ય વિભાગના જ કર્મચારી છે, તેઓ શ્રી પણ આરોગ્યની કામગીરીમાં જોડાયેલા છે। એટલે એ બહુ સમજુ હોશિયાર અને જાણકાર છે કે કેવી રીતે ક્યાં સેવા કરી શકાય અને સાજા થવાનો સંપૂર્ણ પ્રયત્ન કરી શકાય। એટલે એમણે પણ જે ઉલ્લેખ કર્યો એ પ્રમાણે દેવેન્દ્રભાઈ 28/8 અહીંયા દાખલ થયા, એમની આવ્યા ત્યારે તબિયત ખૂબ નાજુક હતી, પરંતુ સદનસીબે ડૉક્ટરોએ જે પ્રયત્ન કર્યા, સતત કાળજી રાખી, તમામ પ્રકારના ઇક્વિપમેન્ટ એમના માટે ઉપયોગ કરવામાં આવ્યો છે, વેન્ટિલેટર ઉપર પણ લાંબો સમય એમને રાખવામાં આવ્યા, એમના ફેફસા ખૂબ નબળા થઈ ચૂક્યા હતા, શ્વાસ પોતે પણ લઈ શકતા નહોતા, એટલા કૃત્રિમ શ્વાસોશ્વાસથી એમને લાંબો સમય સારવારમાં રાખવામાં આવ્યા। મને ડૉક્ટર મિત્રોએ અત્યારે કહ્યું કે એક તબક્કે તો એમને 75 લિટર ઓક્સિજન પ્રતિ મિનિટ આપવો પડતો હતો, કેટલું બધું પ્રેશર થતું હશે વિચારો તમે। અને મેં પણ આરોગ્ય મંત્રી તરીકે અમારા ડૉક્ટર મિત્રો સાથે જે ચર્ચા કરી છે, આ 75 લિટર જ્યારે ધકેલાય, પ્રેશર થાય, પણ ફેફસા એટલા નબળા થઈ ચૂક્યા હોય કે 75 લિટરમાંથી ખૂબ ઓછો ઓક્સિજન એ શરીરમાં ઉપયોગ થતો હોય છે, એટલે 75 લિટર ઓક્સિજનથી એમની જે સારવાર કરી અને વિવિધ પ્રકારના બધા સાધનો જે એમના માટે વાપરવામાં આવ્યા, અને ધીમે ધીમે એમની તબિયત સુધરતી ગઈ, ડૉક્ટરોનો પણ ઉત્સાહ વધ્યો, બીજા કર્મચારીઓનો પણ ઉત્સાહ વધ્યો, એમના પરિવારને પણ સંતોષ થયો કે સારવાર યોગ્ય લાઈન ઉપર ચાલી રહી છે, અને ધીમે ધીમે જે તબિયત સુધરતી ગઈ એના કારણે આજે 113મા દિવસે એમના સફળતાપૂર્વક હોસ્પિટલમાંથી એમના પરિવારમાં આપણે મોકલી રહ્યા છે। તમે જુઓ છો હજુ પણ એમને માસ્ક દ્વારા મિનિટનો 4 લિટર ઓક્સિજન તો લેવો પડે છે,
ઓક્સિજન સિલિન્ડર પણ આપણે સોલા હોસ્પિટલમાંથી એમની સાથે આપીએ છીએ. એટલે ઘરે પણ થોડો સમય હજુ વધુ ઓક્સિજન એમને લેવો પડશે, પણ એ સામાન્ય પ્રકારનો ઓક્સિજન છે, સામાન્ય પ્રકારનું પ્રેશરથી મળતો ઓક્સિજન છે. એટલે આ એક જે કિસ્સો છે, આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આટલો લાંબો સમય સારવાર કર્યા પછી દર્દી સાજા થઈ જાય એવું બહુ શક્ય બનતું નથી.